બાબરા શહેરમાં આવેલ સુપ્રસિદ્ધ તાપાડી આશ્રમ ખાતેથી તિરંગા યાત્રા યોજાઈ. આશ્રમના મહત પૂજ્ય ઘનશ્યામદાસ બાપુએ યાત્રાને આપી લીલી ઝંડી. આઝાદીના ભીમચંદ્ર વર્ષની દેશભક્તિની ઉજવણીમાં રંગે રંગાઈ રહ્યો છે દેશ. ત્યારે આ યાત્રામાં સાંસદ, જિલ્લા ભાજપ પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય અને મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો તેમજ તમામ જ્ઞાતિના ભાઈઓ બહેનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તિરંગા યાત્રામાં જય હિન્દ, ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લાગ્યા હતા. આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો તિરંગા યાત્રામાં વિશાળ સંખ્યામાં જોડાયા હતા. અને એમના પરિવારોના આંસુઓ દ્વારા મળેલી આપણી આ આઝાદી, ભારતીય લોકશાહીના 75 વર્ષમાં પ્રવેશ કરતા બાબરાના સમગ્ર સમાજમાં ડૉક્ટર એસોસિએશન, એડવોકેટ્સ, બાબરાના બુદ્ધિજીવીઓ, બાબરાના આમ આદમીથી માંડી નાનામાં નાના માણસથી માંડીને મોટામાં મોટા માણસ સુધી તમામ સ્તરના તમામ નાગરિકો આજે ઉત્સાહભેર, ઉમંગભેર અને હૃદયની અંદર ભારત રાષ્ટ્રના પ્રેમની એક ધધકતી લાગણી લઈ અને આ રોજ ઉપસ્થિત છે. અને આ ઉપસ્થિતિ બાદ રાષ્ટ્રપ્રેમ, મને શ્રદ્ધા છે કે 100% ભારત રાષ્ટ્ર એક થશે. દરેક નાગરિકના હૃદયની અંદર એના હૃદયના ધબકાર સાથે ભારતનો રાષ્ટ્રધ્વજ, પોતાની આઝાદી અને રાષ્ટ્રાભિમાન, આ ત્રણેય તિરંગાના ત્રણેય કલરો સાથે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબની વિનંતીને માન આપી અને સમગ્ર ભારત, ગુજરાત, અમરેલી જિલ્લો અને આજે બાબરા શહેર અને તાલુકાની અંદર હર ઘર તિરંગા અભિયાનને જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો. આજે 9 થી 11 આઝાદીના અમૃત મહોત્સવની હર ઘર તિરંગાના અભિયાન રૂપે એની જાગૃતિ માટે અભિયાન કર્યું હતું અને આજે 13 તારીખે બાબરા મુકામે તિરંગા યાત્રા જ્યારે કાપડી આશ્રમેથી શરૂ થવા જઈ રહી છે ત્યારે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા, માનનીય સાંસદ શ્રી નારણભાઈ કાછડિયા, સીપી તરવિયા સાહેબ અમારા પ્રભારી શ્રી, તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની સાથે બાબરા શહેરના તમામ જ્ઞાતિ જાતિના આગેવાનો, તમામ સ્કૂલના વિદ્યાર્થીઓ, બાળકો, દરેક સમાજના નાના મોટા લોકો આજે તિરંગા યાત્રામાં જોડાઈ રહ્યો, જબરદસ્ત પ્રતિસાદ સાંપડી રહ્યો છે અને બાબરા શહેર અને તાલુકાની અંદર હર ઘર તિરંગા આજે લહેરાઈ રહ્યા છે. અસ્તુ વંદે માતરમ, ભારત માતા કી. પ્રધાનમંત્રીના અભિયાન અહેવાલ. ગોરધન દાફડા, ગુજરાત લોકફરિયાદ ન્યૂઝ, બાબરા, અમરેલી.